સુરત મૈસુરિયા ભાટિયા નાઈ પંચ સમાજની વાડી ખટોદરામાં વિસ્તારમાં કુળદેવીની સાતમી સાલગીરી ઉજવણી કરાઈ હતી। માતાજીની આ સાલગીરી વર્ષે ખૂબ જ સાદગીપૂર્વક ઉજવવામાં આવી હતી। विश्व शक्ति धाम ज्वाळामुखी माताजी सातमी सालगिरी महोत्सव शुक्रवार खटोदरा विस्तार में मैसूरिया भाटिया नाई पंच समाज की वाड़ी में उजवामां आवी हती। अहीं समाजना अनेक आगेवानो अने परिवारना सभ्यो उपस्थित रह्या हता। दर वर्षे अहीं धामधूमपूर्वक माताजी सालगिरी महोत्सव उजवातो होय छे, पण आ वर्षे परिस्थिति विपरीत होवाने कारणे आखो उत्सव खूब सादगीपूर्वक उजवायो हतो। सूरत मैसूरिया समाज भाटिया मैसूरिया भाटिया नाई पंचना ट्रस्टी मंडल सभ्य तरीके बेहजार साल की सेवा में कार्यरत छूँ। माताजी एना आशीर्वाद थी हूँ समाज ने दिन प्रतिदिन जेम आगे ये प्रगति पंथे लई जावा बनता प्रयत्न करूँ छूँ। परंतु आ चालू साल दरमियान महामारी कारण अमे એવા આયોજન કર્યા છે કે જેના કારણે પબ્લિક ઉત્સાહી મેળવે છે અને પોતાની એમાં રહીને પણ કાર્ય કરે છે અને માતાજીનું કાર્ય પણ થાય છે। આજે માતાજીની સાલગીરી સાતમી સાલગીરી હોવાથી ઉત્સાહ તો અમને પુષ્કળ હતો, પણ અમે મહામારીને કારણે આપણે ભંડારાનું આયોજન બી કેન્સલ કરેલ છે, મહાપ્રસાદી નું આયોજન બી કેન્સલ કરેલ છે અને મહાઆરતી જેમાં પબ્લિક પુષ્કળ લાભ લે છે અમારો અહીંયા લગભગ 7000 ઉભરાય છે જે આરતીનો લાભ લેવામાં, તેનું પણ આયોજન અમે વ્યવસ્થિત સાદગીપૂર્વક કરેલ છે અને એમાં સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્કની પૂરતી એ રાખી અમે તકેદારી રાખીને કાર્ય કરીએ છીએ કે જેથી કોઈપણ સમાજનો વ્યક્તિ કે કોઈ બહારનો વ્યક્તિ કોરોનાનો ભોગ નહીં બની શકે। સમાજના આગેવાનોએ કોરોનાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ વર્ષે આયુર્વેદિક ઉકાળા માસ્ક સેનેટાઇઝરનું વિતરણ કર્યું હતું અને લોકોની સેહત જળવાઈ રહે અને કોરોના વાયરસને માત આપી શકે તેવા આશયથી આ વર્ષે વાડીના પટાંગણમાં આ કાર્યક્રમને આયોજિત કરાયો હતો। આજે અમારા કુળદેવી માં જ્વાલાજીની સાતમી સાલગીરી છે। આજે એમના સાલગીરી નિમિત્તે અમે સવારે કેસર 4 વાગે કેસર સ્નાન, 6 વાગે આરતી, 7 વાગે બાર વાગે રાજભોગ ને ત્યાર પછી અમે 6 વાગે મહાઆરતીનું આયોજન કરેલ છે। આજે માતાજીનો 7મો પાઠોત્સવ છે। અમે માતાજીની સાલગીરી નિમિત્તે આ કોવિડ-19ના હિસાબે સાદગીપૂર્વક આયોજન કર્યું છે કે જેથી સમાજના વ્યક્તિઓને કોઈપણ મહામારીનો ભોગ નહીં બને એના માટે અમે ઉકારાનું આયોજન કર્યું છે, સેનિટાઇઝરનું આયોજન કર્યું છે, માસ્કનું આયોજન કર્યું છે ને જેમ બને તેમ ઓછી સંખ્યામાં વ્યક્તિ માતાજીનો દર્શનનો લાભ લઈ એક પછી એક માતાજીના દર્શન કરીને બીજું કોઈ આયોજન કર્યું નથી। ચેનલના માધ્યમથી એટલો સંદેશો આપીએ છીએ, માતાજીને પણ અમે આજે પ્રાર્થના કરી છે કે જલ્દીથી જલ્દી આ કોરોનાની મહામારીથી લોકોને મુક્ત કરે અને સમાજને પણ હું સંદેશો આપવા માગું છું કે કોરોનાની મહામારીને ધ્યાને રાખી વ્યક્તિગત લોકો પોતાનું ખાસ કરીને ધ્યાન રાખે, કારણ કે આ બહુ ડેન્જર વસ્તુ છે અને સિરિયસલી લઈ એટલે એનું તકેદારી રાખવી જરૂરી છે। સાદગીપૂર્વક ઉજવવામાં આવેલા કાર્યક્રમમાં સમાજના અનેક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને મંદિરમાં માતાજીને 56 ભોગ પણ ધરાવવામાં આવ્યો હતો। માતાજીની સાલગીરી ઉપર લોકોએ માતાના શૃંગારના દર્શનનો પણ લાવો લઈ ધન્યતા અનુભવી હતી। બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ ન્યૂઝ, સુરત।